મંગલ આશીષ છે, મંગલ ભાવના છે. ફલીભૂત થવા કે ન થવા તારા ઉપર નિર્ભર છે. ઇટ ડિપેન્ડ્સ ઓન યુ. જ્ઞાનીની તો આ જ ભાવના છે, જ્ઞાનીના આ જ આશીર્વાદ. હું તો આશીર્વાદ રૂપે જ લઉં છું. આ જ્ઞાનીની આ ભાવના છે, જ્ઞાનીના આ આશીર્વાદ છે. પણ આ આશીર્વાદ તને ફલે, ઇટ ડિપેન્ડ્સ ઓન યુ. આર યુ ગેટિંગ ઇટ? દુઃખ સાથે આપણો એટલો ઊંડો અને જૂનો સંબંધ છે, એના ડિવોર્સ જાણે પોસિબલ નથી એવું છે. દુઃખ સાથે અહીંયા ભગવાન કહે છે સર્વ, શું પહેલું લાઈન શું? સર્વ ભવંતુ સુખી ન, સર્વ જીવ સુખી થાવ. પણ આપણો દુઃખ સાથે એટલો ઊંડો સંબંધ છે. આપણા સર્વ પ્રયત્ન દુઃખ ઉપાર્જન માટે જ છે. If you get married also, it is to manufacture another type of dukh. કિંચિત માત્ર ગ્રહવું. So આપણા બધા જ પ્રયત્ન, all our thoughts, all our feelings, all our acts is only to manufacture a different type of dukh. And we are expert in it. કંઈ બી સારું થાય ને તો બી આપણે એમાંથી દુઃખ ઊભું કરી શકીએ. We are like parachutes. સારામાં સારું થાય ને એનાથી નીચે કેમ ઉતરવાનું વી નો ઇટ વે. હા પણ હવે કેટલું ટકશે, હા હવે તો બધું ખુલવાનું છે. અરે પર્યુષણ તો મજાથી કરી લે. કેવી રીતે દુઃખી થવાનું એના ટ્યુશન્સ જ્ઞાનીઓ હા. આપણે એક ચીજ બરાબર આવડે છે, કહી દો. આપણી ચીટા કેવી રીતે બનાવવી, એમાં આગ કેવી રીતે ચાપવી અને એમાં લાકડા કેવી રીતે નાખ્યા કરવાના કે આમ દુઃખ સ્થિર. આ એક ચીજ આપણે આવડે છે. ભલે ને જ્ઞાનીઓ ગમે તે બી ભાવના કરે, સર્વ ભવંતુ સુખી ન, સર્વ ભવંતુ સુખી ન, ભલે આપ ભાવના કર્યા કરો અને આપ આશીર્વાદ વરસાવો. ગમે તેટલા આશીર્વાદ જ્ઞાની વરસાવે પણ અલ્યા તું ઘડો જ ઊંડો રાખે તો તું ક્યારે ભરાવાનો? તારો ઘડો જ ઊંધો અને વરસાદ આવે, સર્વ ભવંતુ સુખિન સર્વ ભદ્રાની પશ્યંતુ, પણ તારું કંઈ નહીં થાય. તારો ઘડો જ ઉલટો છે અને ચટ્ટો હોય તો છિદ્રવાળો છે, કાણાવાળો છે, એટલે ભરાતો નથી. આ દુઃખ સાથે આપણો બહુ ઊંડો સંબંધ છે. ક્યાં વિતરાગનો ધર્મ? ઈચ્છા રહિત કેમ થવું. ગઈકાલે મેં કીધું વિકાર રહિત કેમ થવું. આજે કહું છું ઈચ્છા રહિત કેમ થવું. અને એવી રીતે પૂછાશે કે ડે 2માં વિતરાગ ધર્મ શું હતો, ડે 1માં વિતરાગ, એવી રીતે નહીં પૂછે. સેમ થિંગ. ક્યાં વિતરાગનો ધર્મ ઈચ્છા રહિત કેમ થવું અને ક્યાં કયો ધર્મ આપણે પાલીએ છીએ ખબર નથી, ઈચ્છા પૂરી કેમ કરવી. આપણો ધર્મ ઈચ્છા પૂર્તિ, વિતરાગનો ધર્મ ઈચ્છા રહિત. ક્યાં કંઈ ઠેકાના જ નથી. આ તો જન્મે જૈન ધર્મ મળી ગયો એટલે વિતરાગ શબ્દ આપણે આમ આવડે છે, નથી સમજાયું કંઈ, નથિંગ. ઈચ્છા પૂર્તિ કે ઈચ્છા રહિત. ધર્મ ક્ષેત્રે બી આવો, ઈચ્છા, મને આહારદાન મળે, મારે આમ મળે, આ બધી ઈચ્છા રહિતનો માર્ગ છે. અને તું શુભ ઈચ્છામાં સંતોષાઈ જાય છે અને ઈચ્છા પૂરી થાય એના માટે જ મહેનત કરે છે. એટલે એકચ્યુઅલી તું દુઃખ મેન્યુફેક્ચરના રસ્તા પર જ છે. તું જ તારી ચિતા બનાવે, તું જ એકમાં આગ ચાપે ને તું જ લાકડા નાખી અને યાદ કર્યા કર, તારા મા બાપને યાદ કર્યા કર, મરી ગયા થા દુઃખી. તું વિતરાગના માર્ગે નથી. નહીં તો વિતરાગ ભગવાનનું સ્મરણ કર. વિતરાગ ભગવાન. અરે ગૌતમને કહે છે આટલો પણ રાગ હશે તને કેવલ ના નહીં થાય. ગૌતમ મોહ શબ્દ વાપરે પણ રાગના અર્થ, અને એનો રાગ દૂર કરવા માટે એમને દૂર કરવું પડ્યું. આ વિતરાગ ભગવાન છે. અંબાલાલને દૂર કરી દીધો, નહીં સહન કરી શકે અંબાલાલ આ દેહ વિલય. રાજકોટ વખતે હતા અંબાલાલભાઈ? નહીં. સતત સેવામાં 47થી અને 57, કેટલો ગાઢ પરિચય ને આત્મીયતા.
એક આત્મીય બન્યા હતા. એટલે આમ કંઈ બી હોય તો આપણા આત્મીયજનો પાસે કંઈક શેર કરીએ, દૂર કરી દીધા. આ વિતરાગ ભગવાન. વ્યવહાર ધર્મ પાળ્યો, મા બાપને બોલાવી દીધા, પત્નીને બોલાવી દીધી, છોકરાઓને બોલાવી દીધા. 1 મહિનાથી સાથે હતા સેવામાં, 1 મહિનાથી. અમુકને બોલાવ્યા, અમુકને મોકલ્યા કે આ સહન નહીં કરી શકે, આના પ્રાણ છૂટી જશે, મારા છૂટે એની પહેલાં એના છૂટી જશે, એને સમાચાર જ મળવા જોઈએ, આ દ્રશ્ય નહીં જોઈ શકે. વિતરાગ ભગવાન. ચલો વોટ એવર, પણ રસ્તો જ ઉલટો. અરે આપને તો દુઃખમાં લાભ દેખાય છે, છોડો ને, દુઃખ દૂર કરવાની વાત તો છોડો. જેને દુઃખમાં લાભ દેખાય, કાં તો દુઃખને જ સુખ માને છે અજ્ઞાન, અને કાં તો દુઃખને દુઃખ માને છે પણ એમાં ઘણા બેનિફિટ્સ એને દેખાય છે. યુ વોન્ટ અન્ડરસ્ટેન્ડ ધીસ. દુઃખમાં અમુક બેનિફિટ્સ, યુ ગેટ લોટ ઓફ ઇમ્પોર્ટન્સ. આઈ ગીવ યુ એન એક્ઝામ્પલ. You buy a new house or a new car, your relatives, your neighbors will not be happy. Jealous maybe. But you fall ill, they all come to meet you in the hospital. સહાનુભૂતિ, સિમ્પથી, ફૂલ લઈ આવશે, ખાંડવી લઈ આવશે. હા, હું હોસ્પિટલમાં હતો બિફોર ધ સર્જરી પહેલાંની. તો ખબર છે એક માટુંગાવાળા બેન ઘૂસી ગયા રૂમમાં, કારણ કે હોસ્પિટલમાં તો રૂમને કાંઈ લોક બોક હોય નહીં અને કોઈ આવે જ નહીં, આવવાનું જ ના હોય. પણ એક બેન ઘૂસી ગયા અને કે તમારા માટે ખાંડવી લાવી છો, બહુ મન થઈ ગયું. મેં તો રાખો બેન, ડૉક્ટર કહેશે તો હું ચોક્કસ લઈશ. પછી લીધી. પછી તો સર્જરી પછી જેટલો ટાઈમ હોસ્પિટલમાં હતા આવતા હતા, કે હું ભક્ત નથી એટલે મને કોઈ રૂલ લાગુ પડતા નથી. તો તમને ખાંડવી આપવાના ભાવમાં ભક્તિ ક્યાં છોડી દીધી તમે? પણ એ કે તમારા જે પેલું ગ્રુપ મેસેજ છે નોબડી કમ ઇન ધ હોસ્પિટલ એન્ડ ઓલ, એ ભક્તો માટે હતું, હું તમારા ભક્ત નથી. ઓકે. અને એનું ખાતો હતો એ. પછી તો એવરી ડે, પછી તો જ્યારે હોસ્પિટલ છોડીને ગયો ત્યારે બી આવ્યા હતા, અને પછી તો અહીંયા બી આવતા હતા કે હવે હું ભક્ત છું. મને બી નવું નવું શીખવા મળે છે. માટુંગાના બેન હતા, હમણાં દેખાતા, જોતા બી હશે, ખબર નહીં. ઓકે. સો ધીસ ઇઝ વન એક્ઝામ્પલ કે હોસ્પિટલમાં હો અભયભાઈ, આપણે હોસ્પિટલમાં હોય તો કેટલા બધા લોકો મળવા, આપણે એમ થાય કે માંદા જ રહીએ. આટલું લવ એન્ડ કેર જ આપણે કોઈ દિવસ કોઈ કંઈ કેર જ નથી કરી આટલી. આઈ ગીવ યુ વન મોર એક્ઝામ્પલ. કિડ્સ તો છોકરાઓ માંદા પડે ને, મા બાપ બધા સેવા કરવા લાગે. શું જોઈએ છે બેટા? એ ઊભો થાય ને દૂધ માટે, તું ઊભો નહીં થાય, તું તને દૂધ જોઈએ છે, હું લઈ આવું છું. બનાના મિલ્કશેક જોઈએ છે કે એપલ મિલ્કશેક? અને જેને થોડું અલ્સર જેવું લાગતું તો મેં કીધું એક લીલોતરી તું છૂટ રાખ, કારણ કે તું જો અટકી ગયો તો મારા બધા ઘણા કામો અટકી જશે. તો ના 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 પાડે. મેં કીધું એક ખાલી કેલાની છૂટ રાખ, એમ ટેમ્પરરી સ્થાનકવાસી બની જાય. ટામેટાની છૂટ, પાકા કેલાની છૂટ, એનીથિંગ વિચ ઇઝ નોટ ગ્રીન યુ કેન ઇટ, રાઈટ? મેં કીધું એક પર્યુષણ માટે સ્થાનકવાસી થઈ જાય. આ માન્ચેસ્ટર તો આખી જિંદગી આજ બધું ખાધું, પાઉંભાજી બી ખાઈ શકો તમે તો. ટામેટા અને પેલા બટાણા નાખ્યો, યુ કેન ઇટ. આ જો હશે છે માન્ચેસ્ટરવાળા બધા. આ રંજનબેન દેખાય છે ને મને, સુરેન્દ્રભાઈ. હા, તો છોકરાને કંઈ કરવાનું નહીં, માથું દાબી દઉં બેટા, બાપ કે પગ દબાવી દઉં, દીકરો માંદો છે. મને ખબર, મને જ્યારે પેલું 89માં પ્રકોપ થયેલો ખબર છે, પેલું બધું કેન્સર જેવું લાગતું હતું અને બધા લોકો ભેગા થઈ ગયા હતા અને નીકળ્યું પોલિપ્સ ને બધું. અને તે વખતે આખી રાત સખત દુખાવો, 1 વાગે ને જે દુખાવો સ્ટાર્ટ થાય, લાતો મારું
તો હેડ આગળ મમ્મી હોય, પગ આગળ પપ્પા હોય. આખી રાત મારી સાથે જાગે. એવા કેટલા દિવસો ચાલ્યું અને ચિક્કાર પેન. પણ જે ઇમ્પોર્ટન્સ મળતું હતું ને, આપણે એમ લાગ્યું કે બસ આ ચાલુ જ રહે, ચાલુ જ રહે. કારણ જેવા સારા થઈ જાય ને છોકરાઓ, પછી દૂધ આપવાની તો વાત નહીં. આપણે કંઈ માંગે ને તો કે જા તું જાતે લઈ આવ. મને કહો છોકરાઓને શું રહેવું ગમે, વેલ કે ઇલ? તમે કહો. કે મમ્મી પપ્પા બધું માનતા હતા, મમ્મી પપ્પા કંઈ કરવાનું નહીં, ટકોરની તો વાત નહીં. સજેશન્સ, એડવાઇસ, ટકોર કાંઈ નહીં, બધા ડિપાર્ટમેન્ટ્સ બંધ. ઓનલી લવ એન્ડ કેર. અને જેવો હું સારો થયો, બાબલાઓને પૂછી જોજો, જેવો સારો થયો, આમ નહીં કર, આમ કર. આ બધા વૈતરા હું નથી કરવાની, જોઈએ તો જાતે લઈ લે કિચનમાંથી. આખું રૂપ જ બદલાઈ જાય મા બાપનું. છોકરાઓને શું મન થાય? તમે જુઓ, નાના છોકરા, જ્યારે આપણે નાના હતા, આપણે થોડા દિવસે શરદી થાય, પેટમાં દુખે, કારણ કે કેટલી બધી સિમ્પલ. દુઃખ ગમતું થઈ જાય એના માટે કહું છું. કેવી રીતે દુઃખ છોડશો? દુઃખ જ તમને ગમે, બિકોઝ દેર આર સમ બેનિફિટ્સ, દેટ એક્સ્ટ્રા ઇમ્પોર્ટન્સ યુ ગેટ. અને અમિત શેઠ તો બહુ એવું કરે, કારણ કે એક વખત એને પેલું શું હતું, પેલું ફોલ્સ શું હતું, કમરનું કંઈક એનું, એ તો બેડ રેસ્ટ હતું. તો હું દરરોજ એકવાર મળવા જાઉં, પટેલ ચેમ્બર્સમાંથી આવું, સત્સંગને બધું કરીને પછી એને મળવા જાઉં. એને જે ગમે તેવી વાત, એને ધર્મ ગમે તો ધર્મ, અને આહારની વાત ગમે તો આહાર, એને જે ગમે તે એને ખુશ કરવા માટે કે એવી થોડી વાતો કર કે બાપા આઈ જસ્ટ હોપ કે આ બીમારી ચાલુ રહે. મેં તો તને દુઃખ જ જો ગમતું થઈ જશે તો દુઃખથી મુક્તિ કેવી રીતે થશે? અને જ્ઞાની આપણે એ જ કહે છે કે તને તો દુઃખ ગમે છે, બિકોઝ એમાં તને થોડું ઇમ્પોર્ટન્સ મળે છે. આર યુ અન્ડરસ્ટેન્ડિંગ? હા. દુઃખની પરિભાષા શું છે? દુઃખની પરિભાષા એટલી છે, સ્વભાવથી પ્રતિકૂળ રહેવું, સ્વભાવથી પ્રતિકૂળ વર્તવું. દેટ ઇઝ દુઃખ. તું એમ માને છે કે તું એમ માને છે કે કોઈ વસ્તુથી દુઃખી થવાય, કોઈ વ્યક્તિથી દુઃખી થવાય, કોઈ પરિસ્થિતિથી દુઃખી થવાય, અને પૂર્વકર્મથી દુઃખી થવાય? વવ પપ. વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ, પૂર્વકર્મ. આ તો ચોક્કસ પૂછાશે. અજ્ઞાની દુઃખનું કારણ શું માને છે? વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ, અને છેલ્લે કાંઈ ન મળે ને મારા પૂર્વકર્મ જેવા છે. એકચ્યુઅલી આ લાસ્ટ વ્યાખ્યા તો આપણે બહુ જ સેટ થઈ ગઈ છે. હું તો નિર્દોષ છું, વર્તમાનમાં હું નિર્દોષ છું. હું આ જે ભોગવું છું ને મારા પૂર્વકર્મનું ફલ છે આ દુઃખ. એટલે હું તો નિર્દોષ છું. આ પૂર્વકર્મ, એનું પૂર્વકર્મનું ફલ તો ભોગવવું જ પડે એવું કંઈક હતું ને ચોથા પદમાં, ભોગતા. હા, પૂર્વકર્મ જે હોય ભોગવું છું, એટલે દુઃખી છું. બીજું શું? મેં કંઈ ખોટું નથી કર્યું હમણાં, મેં કોઈ રાગ નથી કર્યું, કંઈ મમત્વ નથી કર્યું, મારું પૂર્વકર્મ. આ વ્યાખ્યા તો એકને સેટ થયેલી છે. કોઈ અસદગુરુ પાસેથી કર્મગ્રંથ શીખ્યો જ તું, એટલે આખી કઈ બી વાત આવે એટલે પૂર્વકર્મ. ખાટું તીખું પાણીપુરી, પાણી ખાટું ને તીખું ખાય, હાઈપર એસિડિટી થાય અને ઘૂંટણ દુખવા લાગે. કેમ દુઃખી થયો? પૂર્વકર્મ. અશાત વેદની એનો ઉદય. આ તો એકદમ સેટ થઈ ગયું છે. આપણે અહંકારથી ચકચૂર થઈને આપણે સજેશનો આપીએ અને બધા જ ના પાડી દે કે વી ડોન્ટ વોન્ટ ટુ હિયર ઓલ્સો. પણ તું અહંકારી છે ને તું બહુ દોઢ ડાયો છે એમ નહીં વિચારવાનું. આપણો યશ કર્મ જ નથી, કોઈને મારી વાત બેસતી જ નથી. અને આવ્યું હતું ને આમાં આલોચનામાં આવ્યું હતું કેમ અપયશ પામે ને કેમ આ પામે. મારું અપયશ, અરે પણ તારી બોલવાની રીત બરાબર નથી, તારું બોલવાનું તોછડું છે, કોઈને ઉતારી પાડવાનું છે, એ કશું જોવાનું નહીં, પૂર્વકર્મ પર છોડી દેવાનું. પૂર્વકર્મ મારા ખરાબ, કોઈને મારી વાત બેસતી નથી, કોઈ મને પ્રેમ કરતું નથી, કોઈ મને આ નથી કરતું. આખો દિવસ બધા મને જોઈને જ ભાગે, રસ્તો બદલી નાખ. બદલે જ ને,
કાલી બિલાડી જોઈને કોઈ આગળ થોડી જાય. હે એટલે દુઃખની પરિભાષા એમ છે કે સ્વભાવ, તારો આત્મ સ્વભાવ જેવો છે એનાથી પ્રતિકૂળ વર્તે એટલે દુઃખ ઉત્પન્ન થવાનું છે. આ વ્યાખ્યા જ્ઞાનીઓની છે. અને આપણી વસ્તુ, વ્યક્તિ, વવ, પરિસ્થિતિ, પૂર્વકર્મ. અને પૂર્વકર્મ તો એકદમ સેટ થઈ ગઈ છે. વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ બોલે ને તો લોકો કે આ ધાર્મિક નથી. પૂર્વકર્મ બોલવાનું ને એમાં બી ઉત્તર પ્રકૃતિઓ બોલવાની, મૂળ પ્રકૃતિ નહીં, ઉત્તર. આમ સત્સંગમાં ઊંઘ આવે ને, અરે આ તો શું ચક્ષુ દર્શન, અચક્ષુ દર્શન, નિદ્રા નિદ્રા નિદ્રા, વોટ એવર, એવા એવા નામ બોલવાના કે સામેવાળાને બી લાગે કે આ તો નિર્દોષ જ છે. દુઃખ સાથે મેં કીધું બહુ ઊંડો સંબંધ છે. એક ખાસ વિનંતી બાપા, તારી વર્તમાન અસાવધાનીને દુઃખનું કારણ માનજે, તારી ભૂતકાળની ભૂલને નહીં. વર્તમાનમાં આઈ વોઝ નોટ ઇન અ સ્ટેટ ઓફ અવેરનેસ, તો આ અપમાન મને બહુ ટચ થઈ ગયું. એટલો બધો ગુસ્સો મને ઉત્પન્ન કરાયો, આમ ન થવું જોઈએ ને આમ ના કહેવું જોઈએ ને આમ ન, પણ આઈ વોઝ નોટ ઇન અ સ્ટેટ ઓફ અવેરનેસ. વર્તમાન અસાવધાનીનું ફળ દુઃખ છે, પૂર્વકર્મનું ફળ દુઃખ નથી. પૂર્વકર્મનું ફળ સિચ્યુએશન છે, દુઃખ નથી. દુઃખ તારી વર્તમાન અસાવધાની. પ્લીઝ ધર્મને દુઃખ સાથે જોડતો નહીં. ડિડન્ટ અન્ડરસ્ટેન્ડ? કેટલાક લોકો કે પરમાત્માએ આપણું નસીબ લખ્યું છે. પરમાત્માએ મૌન છે, આપણું નસીબ લખ્યું છે. એ નસીબમાં દુઃખ લખ્યું છે. તો પરમાત્માએ જ્યારે દુઃખ લખ્યું છે તો એ સહન કરવું એ ભક્તિ છે. કેટલું સરસ છે કે નહીં આખું સૂત્ર. પરમાત્મા દુઃખ લખ્યું છે એટલે દુઃખ આવ્યું છે, અને એ દુઃખ સહન કરવું તો આપણે ભગવાનને પ્રિય થશું. મેરા પ્રિય ભક્ત જો दुख मैंने भेजा है वो सहन कर लेता है. કેનેડા હશે છે, સેન ફ્રાન્સિસ્કો હશે છે, લોસ એન્જલિસ હશે છે, લોંગ આઇલેન્ડ હશે છે, મસ્કટ હશે છે, સિંગાપોર હશે છે, મેન્ચેસ્ટર હશે છે. કારણ કે બધા ક્યારે ને ક્યારેક આવું બોલ્યા છે. भगवान ने दुख भेजा है, सहन कर लो बेटा, सहन करेगा तो प्रिय हो जाएगा भगवान को. भगवान सेडिस्ट નથી. For my Premarthits who don't understand the meaning of sadist, પરપીડા શું, પરપીડા દાયક કે શું, આઈ ડોન્ટ નો. બીજાને દુઃખી કરીને જે સુખી થાય એને સેડિસ્ટ કહેવાય. મેન્ટલ ડિસઓર્ડર છે. દુઃખી કરીને એ દુઃખી થાય, એમાં સુખી થાય. તો પરમાત્મા સેડિસ્ટ નથી કે તને દુઃખ મોકલે, તું દુઃખી થાય, સહન કરે અને હા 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 કરીને ખુશ થાય. હી ઇઝ નોટ અ સેડિસ્ટ. ઇનફેક્ટ ઇફ ઇઝ પરમાત્મા તો તને દુઃખ શું કામ મોકલે જ? જો પરમાત્મા જ લખતા હોય તો સુખ જ ના લખ. તું તારા દીકરાને દુઃખ આપશે કે સુખ? સોનલ, દુઃખ આપશે કે સુખ? દીકરાને શું આપશે? દુઃખ આપશે કે સુખ? સુખ આ તમારા હાથમાં જે હોય તે. પેન તો છે ને હાથમાં, હા તો એ પેન આપજો. ચાલો, તમારા દીકરાને પણ તમે સુખ આપો તો પરમાત્મા તને શું કામ દુઃખ આપે? એ ગાંડો નથી પરમાત્મા, અને સેડિસ્ટ બી નથી. ખોટું ખોટું હા દુઃખ સહન કરી લે, દુઃખ સહન કરી લે, પરમાત્મા કા રાજીપો, એવું કંઈ છે જ નહીં. દુઃખને પરમાત્મા સાથે નહીં જોડો. દુઃખ તારી અસાવધાનીનું ફળ છે. કોઈ નવરો નથી તને દુઃખી કરીને સુખી થવા માટે. પણ આપણી અંદર ઊંડે ઊંડે જે બહુ દુઃખ સહન કરે ને એ બહુ ધાર્મિક છે. આઈ કેન ગીવ એન એક્ઝામ્પલ. આમ 8-10 દિવસ ભૂખ્યો રહ્યો હોય, હું 28 નથી બોલતો, હું ભૂખ્યો રહ્યો હોય બોલું છું. તપસ્વી માટે મને બહુમાન જ છે. તપસ્વી માટે મારે બહુ માન છે. અરે કેવો સ્વાધ્યાય
માં લીન છે, આહારના વિકલ્પ નથી, એની શોભાયાત્રા કાઢવી હોય. તપસ્વીનું મને વાંધો નથી, હું ભૂખ્યાની વાત કરું. બિચારો ટીવી જોઈને ખાવાના વિચારો કરીને 3 દિવસ પહેલાંથી ઝવેરી બજારની બુંદી સેવ જોઈએ પારના માટે, અહીંયાની આ જોઈએ, અહીંયાનું આ જોઈએ, આવા વિચાર મળે એને હું ભૂખ્યો કહું છું, તપસ્વી નથી કહેતો. તો ભૂખ્યો એટલે કોણ? 8 દિવસનો ભૂખ્યો એટલે કોણ? દુઃખી માણસ. એ દુઃખી માણસનું તમે શું કરો? હાથ જોડો, શોભાયાત્રા કાઢો, ફંક્શન રાખો. કારણ કે ઊંડે 8 દિવસ તમે બેડ પર નથી સૂતા, તમે જમીન પર જ છો, બહુ દુઃખ ભોગવો છો, ધાર્મિક છે. ઊંડે તમારા મનમાં જે બહુ દુઃખ ઊભું કરે, સહન કરે, એ ધાર્મિક છે. આવું ઊંડે છે. હું તપસ્વીની વાત નથી કરતો. તપસ્વી તો સ્વાધ્યાય ધ્યાનમાં 8 કલાક સ્વાધ્યાય કર્યો આજે ઉપવાસમાં. મમ્મી તો વર્ષો પહેલાં એની બેન ને એની બેનની છોકરીઓ સાથે ગોવા ફરવા ગઈ હતી. 20 વર્ષ પહેલાંની વાત હશે. ગોવા ફરવા ગઈ હશે અને ફોન પર વાત થઈ તો મેં કીધું મમ્મી મારે હું પાંચમ, છઠ, સાતમનો અઠ્ઠમ કરતો ઓલવેઝ, અને ગોકુલ અષ્ટમી એ પારનું કરું. એવું વર્ષો સુધી ચાલતું હતું, જ્યાં સુધી શુગર નહોતું આવ્યું ત્યાં સુધી. તો મેં મમ્મીને કીધું કે હું અઠ્ઠમ લઉં છું, તું ભલે ગોવામાં ફર, તું પછી કરજે. હવે ગોવા જઈને અઠ્ઠમ કરે એટલે મેં કહ્યું પછી કરજે. તો કે ના એને પેલું મમત્વ જ બહુ ને, મારો દીકરો ભૂખ્યો તો હું એ ભૂકી, એટલે એને બી ત્યાં અઠ્ઠમ કર્યો ગોવામાં. પછી આવીને કે સારું લાગે છે, 8 કરી દો. મેં તને 7 વર્તે તો કર. 8 થઈ ગયા પછી 9મા દિવસમાં બધી મેં પારણાની તૈયારી કરી. તો કે બહુ સારી 7 એમ કહીને માસખમન કરી દીધું. પણ જેવી ખબર પડી 12મા ઉપવાસે કે હવે આ આગળ વધવાની જ, મેં તો મમ્મી હવે લોકોને ખબર પડશે, બધા મળવા આવશે, તું મૌન લઈ લે. 1 મહિનાનું મૌન લઈ લેતું, રૂમની બહાર નહીં આવવાનું. બધા ગેસ્ટને હું બધા ગેસ્ટની સાથે વાત કરીશ, બધાને આ કરીશ, તને કોઈને મળવા નહીં દઉં. જો જિંદગીમાં એકવાર આવું તપ કરે, આ કે ઘડી માસકમન તો થાય નહીં. દરરોજ એનો નાનો દીકરો એને દેરાસર લઈ જાય, પૂજા કરે, ગુરુ ભગવાનના દર્શન કરે, આ કરે, સવાર સાંજની ભક્તિ કરાવ, સ્વાધ્યાય કરે, એમ કરે છેલ્લા દિવસ સુધી, 30મા ઉપવાસ સુધી. મેં તો એકવાર જો કરવો હોય તો ભગવાનની આજ્ઞા અનુસાર તારો વધુ સમય તારે એક ચીજ એના પારના પછી કેથલિક જીમખાનામાં મેં રાખ્યો હતો. એક વિકલ્પ કરવા જ નથી દીધો. મેં કહ્યું તારે કોણ આવે છે, કોણ નહીં, કોને આમંત્રણ, કશું જ ખબર ના હોવી જોઈએ. તું તારા ભાવમાં એરે, અમે બધું બહાર કરશું. અમારી આ ફરજ છે અનુમોદના કરવી, પણ તારી અનુમોદના સંબંધી કોઈ વિકલ્પ ન કરવા એ ફરજ છે. એટલે હું તપસ્વી નથી કહેતો, પણ હું ભૂખ્યો, વધુ પોતાને પીડા આપીને દુઃખી થનારો, એના માટે પણ આપને બહુમાન છે. આપણે દુઃખને જાણતા અજાણતા ધર્મ સાથે જોડી દીધું છે કે જે વધારે દુઃખ સહન કરે એ વધારે ધાર્મિક. ઈસાઈ સંપ્રદાયમાં તો ઈસાઈ ધર્મમાં તો એક એવો સંપ્રદાય છે જે દરરોજ પોતાને કોડા મારે. જર્મનીમાં હતા યોગાનંદ પરમહંસ, એમને ખાસ મળવા ગયા હતા. તો એવરી ફ્રાઈડે, બિકોઝ ગુડ ફ્રાઈડે વોઝ ઓન અ ફ્રાઈડે, સો એવરી ફ્રાઈડે જખમ આપે, જેટલા ક્રાઇસ્ટને જખમ આવ્યો હતા એ બધા જખમ આપે અને બ્લીડ થવા દે. અને જેટલું વધારે દુઃખ કોડા મારે વગેરે, જેટલું મોહરમમાં પણ તમે જુઓ તો કોડા મારે, જેટલા વધારે પોતાને દુઃખ આપે એટલો વધારે મોટો ફકીર કહેવાય. દરેક ધર્મમાં આ વાત ઘૂસી ગઈ. જે વધારે દુઃખ સહન કરે એ ધાર્મિક. ના, પરમાત્માને પ્યારો કોણ? જે વધારે દુઃખ સહન કરે તે, કે જે સદા આનંદિત રહે તે? તમે જ વિચારી લેજો, હું આન્સર નહીં આપું. એક જુસિયા નામના ફકીર થયા, મરણ પથારીએ હતા. તો આમ હવે ગમે ત્યારે દેહ છોડવાના છે. તો અમુક લોકો જેમને મળવા, તો કે જુસિયા
હવે તારે પરમાત્માનો ભેટો થવાનો છે, તો તે બધા વ્રત તપ વગેરે બરાબર કર્યા છે કે નહીં જીવન દરમિયાન? ને તો ભગવાને મોડું શું દેખાડશે? તે બધું કર્યું છે કે નહીં? બરાબર પીડા સહન કરી છે કે નહીં? એને કીધું હું ભગવાનને જાણું છું. ભગવાન દુષ્ટ વ્યક્તિ નથી. ભગવાનને જ્યારે હું મળીશ ત્યારે ભગવાન મને એમ નહીં પૂછે તું કેટલા દિવસ ભૂખ્યો રહ્યો, એમ નહીં પૂછે. મને ભગવાન પૂછશે તું કેટલો વખત આનંદિત રહ્યો. જે બી પરિસ્થિતિ આવે, અનુકૂળ કે પ્રતિકૂળ, તું ચીયરફુલ કેટલો રહ્યો. આઈ નો ગોડ ઇઝ નોટ અ સેડિસ્ટ. એ મને પૂછશે કે તું કેટલો આનંદિત રહ્યો, કારણ કે સચ્ચિદાનંદ સ્વરૂપી હું છું, આનંદ સ્વરૂપી. તું તારા સ્વરૂપમાં કેટલો રહ્યો, તું સદા આનંદિત કેટલો રહ્યો. એટલે તમે આજે દુઃખ સાથે ધર્મને જોડ્યો છે ને, દેહ વિરોધી, શરીર વિરોધી, મન વિરોધી, આ વ્યાખ્યા તોડી નાખજો. શાંત, સંતુષ્ટ, આનંદિત, કોઈ બી સ્થિતિમાં તૃષ્ણા બી નહીં અને રિએક્શન બી નહીં. જે સ્થિતિમાંથી પસાર થવાનું હોય બસ શાંત અને આનંદિત રહો. મોટી તપસ્યા તમારી થઈ. હું કંઈ આના વિરુદ્ધમાં નથી, પણ ભૂખનું દુઃખ સહન કરવું એ ધર્મ નથી. આત્મભાવમાં લીન રહેવું, સ્વાધ્યાયમાં લીન રહેવું એ ધર્મ ચોક્કસ છે. જે વ્યક્તિ સુખી હોય, સુખી કરતાં બી આનંદિત હોય, એની ચેતના બહાર ભાગતી જ નથી. બિકોઝ જે સુખી હોય ને એ સંતુષ્ટ હોય, જે દુઃખી હોય એ ભાગતો હોય. એટલે ઇફ યુ લર્ન ધીસ આર્ટ ઓફ રિમેનિંગ ચીયરફુલ, તમે સંતુષ્ટ રહેશો. એ તમને એવી બધી તૃષ્ણાઓ ને ડિઝાયર્સ જાગશે જ નહીં. So over the dinner, બેસનું કરતા વખતે I was talking to them because 1983, so when this body was 17 years old, so that was the day, 15th May, Atmarpit Diksha of mine, 15th or 17th May, I don't remember. It was Akhatij, okay? 1983. So in April I gave my ICSE exams and May ma I taken. જેવી દીક્ષા લીધી, મેં કીધું આ ચાતુર્માસ હું આશ્રમની બહાર પગ નહીં મૂકું. મેં વ્રત લઈ લીધું કે આટલું જો સમર્પણ અને આટલી મારી નિષ્ઠા ન બતાવો ચાતુર્માસ માટે, કે આશ્રમ શ્રીમદ રાજચંદ્ર આશ્રમનું બોર્ડ આવે એ બોર્ડર ક્રોસ નહીં કરવાની. બરાબર ચાતુર્માસ પછી એવી કોઈ પરિસ્થિતિ સર્જાય કે અર્જન્ટ હુબલી જવાનું આવ્યું તબિયતના કારણે. So that was when 17 years old and I was in seva. So સવારના અમે હુબલી જવાના હતા, 5 વાગે નીકળ્યા, 3 કલાકનો રસ્તો હમ્પીથી હુબલી, અને પહોંચી, ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ હતી, અને જમી ભોજન કરીને કોઈ મુમુક્ષુને ત્યાં થોડો રેસ્ટ કરીને અમે પાછા 4 વાગે નીકળીને હમ્પી આવી જવાના હતા 7-8 વાગે. એટલે બધું એવી રીતે જ ગોઠવાયું હતું કે આરતીના ટાઈમે પહોંચી જશું. પણ કંઈ કોમ્પ્લિકેશન નીકળ્યું તબિયતમાં, માતાજીનું કોમ્પ્લિકેશન નીકળ્યું, એટલે ત્યાં રહેવું પડ્યું. એ પહેરેલા જ કપડાં, અમે તો સાંજના પાછા આવી જવા, એક જોડી સાથે રાખી હતી, કંઈ કામ તેમ થાય. એમાં 1 મહિનો ત્યાં રહ્યો. 3જા દિવસે તો ગામમાં જઈને લુંગીઓ લાવ્યો. લુંગી નટુભાઈ પાસે લુંગી કેવી રીતે પહેરવાની તે શીખ્યો, કારણ કે હવે કપડાં નહીં, કશું નહીં. અને મહિનો રહ્યો. તો બધું જ ડૉક્ટરનું હું હેન્ડલ કરતો, જેમ હમણાં બધું નેમી જે હેન્ડલ કરે, રિપોર્ટ્સ કલેક્ટ કરવાના, ડૉક્ટરને બતાવવાના, કમ્પેરેટિવ સ્ટડી કરવાની, એક્સેટ્રા. સો સતત ડૉક્ટર એટ ધ એજ ઓફ 17 અને ડૉક્ટર્સની સાથે ફૂરો. તેમાં એક ડૉક્ટર સાથે સારી ફ્રેન્ડશિપ થઈ ગઈ. સો આઈ વોન્ટેડ ટુ નો મોર અબાઉટ ધીસ ડિઝીઝ ઓર ધીસ મેડિકલ નોલેજ. એટલે હું બહુ એમની પાસે બેસતો હતો. ધીમે ધીમે અમારા વચ્ચે મૈત્રી થઈ. એકદમ 60-70 વર્ષના ભાઈ હતા. તો એવું બનતું કે દર 3-4 દિવસે હું એમને ત્યાં રાતના જાઉં અને થોડી ઘણી આ તબિયતની બધી વાતો કરો, પછી થોડી બીજી બી વાતો કરીએ. થોડા દિવસ પછી, 15 દિવસ પછી મને ખબર પડી કે એ ડૉક્ટરને દરરોજ રાતના ડ્રિંક્સની ટેવ, દારૂ પીવાની ટેવ.
પણ જ્યારે જ્યારે હું જાઉં ને એ દિવસે પિતા નહોતા. તો મેં એમને કીધું, તમને દારૂમાં સુખ લાગે છે, મારા આવવાથી તમારા સુખમાં અંતરાય પડે છે, તો હવે હું તમને મળવા નહીં આવું. કારણ કે તમે ભલે સુખ નથી એમાં, પણ તમને તો સુખ લાગે અને એ સુખમાં હું અંતરાય કરું છું, એટલે હું નહીં આવું. એની જે વાત કરી એ મારે કહેવી છે. સો એ યુઝ ટુ કોલ મી રાકેશભાઈ. સો કે રાકેશભાઈ તમે સમજો છો એમ નથી, તમારી સાથે વાતો કરું ને એ મને બહુ ગમે છે, અને એ ગમે છે એટલે હું એકદમ સુખી થાઉં છું, અને હું સુખી થાઉં જ ને એટલે એ દિવસે મને દારૂ પીવાનું મન નથી થતું. મારે આ દ્રષ્ટાંત એટલા માટે આપવું હતું કે સુખી માણસ સંતુષ્ટ જ રહેવા લાગશે, એની ચેતના ભાગાભાગ નહીં કરે. આ ભાગવાનું ક્રમ આ દુઃખી માણસનો છે, અસંતુષ્ટનો છે. સો દુઃખ સાથે એટલો ઊંડો સંબંધ છે કે જ્ઞાનીની આવી ઉન્નત ભાવના સર્વે ભવંતુ સુખીન એવી ફલતી નથી. તમારે તોડવો પડશે આ દુઃખ સાથેનો સંબંધ. એક થોડું સર્વ દુઃખનો નિસંશય આત્યાંતિક ક્ષય કરનાર, એ થોડું સમજી લો. ત્યાં શબ્દ શું છે? સર્વ દુઃખનો છે, પ્રોબ્લેમ્સનો નથી. પ્રોબ્લેમ શબ્દ નથી, કષ્ટ શબ્દ નથી, દુઃખ શબ્દ છે. એક બેન મારી પાસે આવ્યા હતા, બાપા બમ્પર ટુ બમ્પર પ્રોબ્લેમ છે. બમ્પર ટુ બમ્પર ટ્રાફિક, 1.5 વર્ષ પહેલાં. પછી આપણે તો હોર્ન સાંભળ્યો નથી. મને એક જ ચિંતા છે, આ 27 ખોલશે ને, બીજી કોઈ મને ચિંતા નથી કે મેં 1.5 વર્ષથી હોર્ન સાંભળ્યો નથી, અને મુંબઈ જશું તો એ હોર્નનું શું કરશું? પછી મેં કીધું કે આમના ઇયરબડ્સ કે કંઈક બોરો કરીશ અને નાખી દઈશ, બીજું શું કરવાનું? દેટ ઇઝ નોટ અ સોલ્યુશન. સમતા ઇઝ ધ સોલ્યુશન. ઓકે. સો કે બમ્પર ટુ બમ્પર પ્રોબ્લેમ છે. શું કરું? તમે કહો ધ્યાન કરો ને ભક્તિ કરો ને સ્વાધ્યાય કરો. બમ્પર ટુ બમ્પર પ્રોબ્લેમ. એક દુઃખ પૂરું થતું નથી ને બીજું સ્ટાર્ટ થાય છે, બીજું પૂરું થતું નથી ને ત્રીજું સ્ટાર્ટ થાય છે. હવે એકદમ કોઈ દુઃખની વાત કરે ને તો ફિલોસોફી સ્ટાર્ટ નહીં કરવાની. એવું કાંઈ છે જ નહીં. આપણું આત્મ સ્વરૂપ તો સુખથી ભરપૂર, એમ નહીં. એમ્પથી, સિમ્પથી, ધીમે ધીમે પ્રેમમય સંબંધ બાંધવાનું અને પછી એને આપણા પક્ષમાં લાવવાના. આમ ક્રમ છે, આમાં કોઈ શોર્ટકટ છે જ નહીં. હમણાં 5-7 દિવસ પહેલાં મારું ECG કાઢ્યું, કાર્ડિયોગ્રામ. સો આઈ વોઝ હોપિંગ એવરીથિંગ ગોઝ વેલ. આમ સ્ટ્રેટ લાઈન આવે, નથિંગ ઉપર નીચે કાંઈ નહીં. Right? If you are a living person, there will be ups and downs, ups and downs, ups and downs. If you want everything straight, you have to be dead. ખાલી મરેલાનો સ્ટ્રેટ લાઈન આવે, કરેક્ટ? એટલે મેં કહ્યું બેન, આમ તો જીવિત વ્યક્તિ હોય ને તો પરિસ્થિતિમાં તો અપ્સ એન્ડ ડાઉન્સ આવશે જ. હા, આમ જ છે. પછી મેં પૂછ્યું કે એ તો ઠીક છે, ચલો એ તો હસવાની વાત થઈ. મેં તમને કષ્ટ છે કે દુઃખ છે? તમને જેમ પેલું બમ્પર ટુ બમ્પર જે છે તમારું, એ કષ્ટ છે કે દુઃખ? તો કે હવે તમે જુદા જુદા શબ્દ બોલો છો, એક જ વાત છે. ના ના, એક વાત નથી. કષ્ટ દુઃખ, એક્સટર્નલ ઇન્ટરનલ, કર્મથી ઉત્પન્ન થયેલા, તારી અસાવધાનીથી ઉત્પન્ન થયેલા, આટલો ફરક. સ્વકૃત પરકૃત. પરથી પર એટલે કર્મ, કર્મ એ કરેલું, આ તે કરેલું, આ એક્સટર્નલ, આ ઇન્ટરનલ, આટલો ફેર છે. એટલે મેં કીધું મને એ પહેલાં સ્પષ્ટ કરો કે તમને કષ્ટ બમ્પર ટુ બમ્પર છે કે દુઃખ બમ્પર ટુ બમ્પર છે? બિકોઝ બંનેના ઇલાજ અલગ છે. આના માટે બધા મંત્રો છે, ઓમ રોંગ સિંગ સોંગ સિંગ એવું બધું છે, ભય નિવારણમ, એવી તો બધા મંત્રો છે.
આના માટે મારી પાસે તત્વજ્ઞાન છે, તત્વદ્રષ્ટિ છે. દુઃખ મટાડવું હોય તો તત્વદ્રષ્ટિ છે, અને કષ્ટો બચાવવા હોય તો બહુ બધા મંત્રો છે મારી પાસે, બહુ બધા, આખી ડાયરી ભરીને મંત્રો છે. આંખનો પ્રોબ્લેમ છે, ગલાનો પ્રોબ્લેમ છે, તેનું છે. ડૉક્ટર પાસે નહીં જવાનું, હું જ કરી આપીશ, ફ્રી ઓફ ચાર્જ. એટલે બેન કન્ફ્યુઝ થઈ ગયા. મેં પાછું સમજાયું. એક રૂમ છે, એમાં બધું ફર્નિચર છે, નાનકડી રૂમ છે, એકદમ પ્રેમ શ્રદ્ધા અર્પણતા જેવી રૂમ છે, નાની રૂમ છે. બેડ, ટેબલ, સ્લિમ પર્સન કેન વોક. જરાક તમે ખાઈ પી લીધું વધારે તો તમે ભીત અને બેડની વચવાથી પાસ નહીં થઈ શકો. એવી રીતે જ બનાવ્યું છે, આખું યુનિટ જ એવી રીતે બનાવ્યું છે કે તમારું વેટ કંટ્રોલમાં રાખવું પડે. મેં કીધું આવી રીતે આખું ફર્નિચર છે, અને સડનલી વન ડે યુ ગો ટુ સમવન્સ હાઉસ ધેર એન્ડ ઇટ્સ પિચ ડાર્ક એન્ડ યુ ડોન્ટ નો હાઉ ધ ફર્નિચર ઇઝ પ્લેસ્ડ. કોઈ આમ પલંગ રાખે, કોઈ આમ પલંગ રાખે, કોઈને પગના તળિયા એલી એ તરફ જોઈ, કોઈને પગના તળિયા ભીત તરફ જોઈએ. બધા પોતાનું યુનિટ છે ભાઈ, પણ યુ ડોન્ટ નો કે એને કેવી રીતે ફર્નિચર પ્લેસ કર્યું. ઇટ્સ ડાર્ક, યુ ગો, અથડાવ, પલંગથી અથડાવ. યુ ડિન્ટ નો કે ત્યાં પલંગ છે. ટર્ન થાવ તો કબાટથી અથડાવ, અથડાયા જ કરો, અથડાયા કરો. અથડાવાનું કારણ શું? ધ પ્લેસમેન્ટ ઓફ ધ. અચ્છા. પછી મેં કીધું પણ બેન આટલું બધું અથડાવો કૂટાવવાની જરૂર જ નહોતું. તમારે લાઇટ કરવાની, ફર્નિચરને કાંઈ ટચ નહીં કરવાનું, તમે બરાબર ઇઝીલી પાસ થઈ જાઓ. સો કષ્ટ ભલે જે હોય, ડોન્ટ ટચ યોર કષ્ટ. દુઃખી થયા વિના પાસ થઈ શકો જો ધર્મરૂપી લાઇટ હોય તો. વિતરાગ ધર્મરૂપી લાઇટ હોય. યુ ડોન્ટ ટચ ધ ફર્નિચર, પણ તમે અથડાયા વિના, કૂટાયા વિના, બીજું શું કહેવાય, ટકરાયા વિના તમે પાસ થઈ શકો લાઈફમાંથી. પણ વિતરાગ ધર્મરૂપી દીપક જોઈએ, પ્રકાશ જોઈએ, લાઇટ જોઈએ. હા, આપણી તો મૂર્છા જેટલી ભયંકર છે ને, મૂર્છા. તો બધું દુઃખ ભૂલાવવા માટે એક વખત પબમાં ગયો. લોકો પબમાં જાય, દુઃખ સોલ્વ કરવા માટે પબમાં જાય, ઠોકે. આઈ ડોન્ટ નો વોટ હેપન્સ. હું તો ઘણી વખત કહું કે એક્ઝેક્ટ એક્સપિરિયન્સ શું હોય નહીં. હવે મારે એક્સપિરિયન્સ કરવો નથી એટલે તને જ પૂછી લઉં છું કે આમ પીએ એટલે શું થાય. પછી એ થોડું સમજાવે પણ બહુ કંઈ મગજમાં મારે ઉતરે નહીં. હા, તો પબમાં ગયો, પણ એને ખબર હતી કે તમને આ લાઇટની એને દ્રષ્ટાંત સાંભળ્યું હતું કશે, કોઈક જગ્યાએ મેં કીધું હશે તો એને બરાબર સાંભળ્યું હશે આ લાઇટ. તો ફાનસ લઈને ગયો, કારણ કે અમાસની રાત હતી અને પછી પાછા આવવાનું છે, અને આપણે ટકરાવું બકરાવું નથી. જાનવરો હોય, બે આ તો હોલી લેન્ડ છે, જાનવરો બી રસ્તામાં હોય. તો પછી બધું ઢીંચી બીચીને એનું ફાનસ લઈને પાછો આવ્યો. ઘરે પાછો આવતા ભેંસ સાથે અથડાય, હોસ્પિટલ ભેજવો તે. સમજ નથી પડતી. આટલું તમે સ્પષ્ટ દ્રષ્ટાંત આપ્યું હતું કે લાઇટ હોય તો કાંઈ ટકરાવવાનું નહીં આવે. મેં લાઇટ બી રાખી. મેં કીધું તમે આખા સત્સંગમાં બેસવું જોઈએ ને તમારે. ખાલી આ દ્રષ્ટાંતમાં હા સમજાઈ ગયું કરીને નીકળી ગયા હશે. બીજા દિવસે પબનો માલિક આવે છે કે ભાઈ તમે ગઈકાલે આવ્યા હતા ને બહુ ઢીંચ્યું હતું મારા પબમાં, અને તમે તમારું ફાનસ ભૂલી ગયેલા. તમે ભૂલમાં મારું પોપટનું પાંજરું લઈ ગયા. મૂર્છા જ આપણી છે એવી કે આપણે એમ લાગે કે આપણે ધર્મ સમજ્યા છે, પણ કંઈ બીજું જ સમજ્યા છે ધર્મના નામ. એક માણસને 6 ન્યૂઝપેપર સવારના પોરમાં વાંચવાની ટેવ. દિવ્ય ભાસ્કર, મુંબઈ સમાચાર, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, ઇન્ડિયન એક્સપ્રેસ. 6 છે. હવે આ 4 જ યાદ રહ્યા મને. અભિયાન કેવું કંઈક છે. તું કયા 6 મોકલે છે એ બોલ ને. એ દરરોજ મોકલે મને. એક દિવસ મેં વાંચ્યા નથી, ટાઈમ જ મળતો નથી અહીંયા.
મુંબઈ હોત તો થોડા છાપા વાંચી શકતી. અહીંયા તો ટાઈમ જ નહોતો મને. પણ દરરોજ મોકલે પછી હું એને સામે મેસેજ કરું કે પૈસા ભરવા નથી પડતા હતા ને આ ન્યૂઝપેપરના, બિકોઝ એક પણ દિવસ વંચાતા નથી. તો કે ના મફત છે, મેં મોકલતો. પછી એક ભાઈનો એવો શોખ કે 6 ન્યૂઝપેપર વાંચે, 3 ગુજરાતી 3 ઇંગ્લિશ. એટલે મેં એની પ્રશંસા કરી કે ભાઈ તમારો ભારે આમ સારો શોખ છે, આમ કેટલા બધા ન્યૂઝ તમને સવારના વાંચવાનો શોખ છે. તો કે ના એવું કાંઈ નથી રાકેશભાઈ, એવું કાંઈ નથી. આ તો એટલા બધા દુઃખના સમાચાર વાંચું ને તો મને મારું દુઃખ ઓછું લાગે. મારી તો ખાલી આંગળી દુખે છે, કોઈનો પગ કપાઈ ગયો એવું જ્યારે સાંભળું તો મને આશ્વાસન મળે. આ કંઈ દુઃખ નાશ કરવાનો રસ્તો નથી. વિતરાગનો ધર્મ એ દુઃખ નાશ કરવાનો રસ્તો છે. આ દુઃખ બધા ભૂલાવાના બધા કિમિયાઓ છે. થોડા દુઃખ છે જીવનમાં, એ સોલ્વ થઈ જાય પછી બાપા ધરમપુર જ આવી જવું છે. થોડા દુઃખ છે, એકાદ સંબંધનું દુઃખ, એકાદ શરીરનું દુઃખ, એકાદ ઉઘરાણી પાકે, એવા 3-4 દુઃખ છે. એ સોલ્વ થઈ જાય પછી ધરમપુર જ આવું છે. મેં કીધું તો ભૂલી જાઓ તમે, કારણ કે દુઃખ સોલ્વ કરીને ધર્મ નથી કરવાનો. ધર્મ નિવારણ છે, નિરાકરણ છે, ધર્મ જ સમાધાન છે. તમને શું લાગે છે સીતા અને કોઈ દુઃખ નહીં હોય? દુઃખ ઇન ધ સેન્સ ઓફ કષ્ટ, પ્રતિકૂળ સંજોગો નહીં હોય? સીતાજીની તબિયત ઓલવેઝ સારી હશે, સંબંધોનો કોઈ પ્રોબ્લેમ નહીં આવ્યો હોય, કોઈ દુઃખ ઇન ધ સેન્સ કષ્ટ, અહીંયા પ્રતિકૂળ સંજોગો. તમને શું લાગે છે મીરાને કોઈ કષ્ટ નહીં હોય, પ્રતિકૂળતા નહીં હોય? કબીરજીને કોઈ પ્રતિકૂળતા નહીં હોય? આ બધાને હતી, પણ ધર્મ સાથે જોડાણ હતું એટલે દુઃખી નહોતા. કષ્ટ છે, દુઃખ નથી, કારણ કે વિતરાગ ધર્મનું શરણ છે, વિતરાગ ધર્મનું જોડાણ છે. કષ્ટ છે પણ દુઃખી નથી, ચેરફુલ. તમને જોઈને થાય કે તમે જેને માનો છો ને એ સાચા પુરુષ છે. નામ સુદ્ધા ખબર નથી એને શ્રીમદ રાજચંદ્ર આટલું એ ખબર નથી, પણ તમે જેને માનો છો ને એ સાચા પુરુષ છે. એમ તમારું થોબડું જોઈને કોઈ કહે તે ધર્મ પ્રભાવના છે. તમારું પ્રવચન સાંભળીને નહીં, તમારી ચીયરફુલનેસ જોઈને, તમારી શાંતિ જોઈને કે તમે તમારા હૃદયમાં જે છે ને એ સત છે. હા, નિરાકરણ છે. સૂર્યમુખી ફૂલ તમે જો જોયું હોય, એ સૂર્ય તરફ મુખ કરે ને તાજું બની જાય, ખીલેલું બની જાય. એક વખત હું એકલો બેંગ્લોરથી ટ્રેનમાં હતો. ધીસ ઇઝ યર 1987. આઈ થિંક અનિરુદ્ધના જન્મના આગલા વર્ષ કે શું હશે? ક્યાં છે અનિરુદ્ધ? દેખાતો તારું 88 કે 89? તારી માં ગર્ભવતી હતી ત્યારે, એટલું મને ખબર છે. 90 તો 89 હશે, છોડ ને. હવે 1-2 વર્ષ આ બધું હિસ્ટ્રી ભણીને થોડી આવ્યો છું. પણ સ્મિતા તે વખતે ગર્ભવતી હતી અને મારે જવાનું હતું કશે, તો હું બેંગ્લોર ગયો હતો. જયેશભાઈ મને સ્ટેશન પર લેવા આવ્યા. કોણ જયેશભાઈ? મને ખબર નથી, પહેલાં કોઈ દિવસ જોયા નથી. મેં તો સફેદ જબ્બો પહેરીને આવજો, તો હું ઓળખું કેવી રીતે એને. અને 24 કલાકનું મૌન લઈ લીધેલું. 24 કલાકની જર્ની હતી. 172નો પત્ર મુખપાઠ કરતો હતો અને ઓટોબાયોગ્રાફી ઓફ અ યોગી 700 પેજીસ ઇન 7 ડેઝનો સંકલ્પ કર્યો હતો. ધીસ વોઝ 89. અને આમ તને આશીર્વાદ આપવા જ આવ્યો વિશે એવું લાગે છે. પછી હું ત્યાંથી નીકળ્યો ને થોડા મહિનામાં તારો જન્મ થયો એવું કંઈક હતું. બસ બેસી જા. તો એના માટે તો આ દ્રષ્ટાંત નહોતું, પણ દ્રષ્ટાંત એના માટે હતું કે ટ્રેનમાં કંઈ ડી પરથી કોઈ જગ્યા આવે છે કર્ણાટકમાં. વેન યુ સિટ ઇન ધ ટ્રેન વિધિન સમ અવર્સ, હિમાંશુભાઈને પૂછી લેજો, ડી પરથી કોઈ ધર્મ સમથિંગ કોઈ જગ્યા આવે, ત્યાં બધા સૂર્યમુખી ફૂલના ખેતરો ફોર સે 30 મિનિટ્સ આમ ખાલી સૂર્યમુખી ફૂલોનો એ હતું. તો હું જોઉં, ઇટ વોઝ અરાઉન્ડ સનસેટ ટાઈમ. તો ફૂલ આખો આમ ટર્ન થાય, જે ટર્ન થઈ શક્યા સન સાથે એ તાજા ખીલેલા, જે ટર્ન ન થઈ શક્યા કરમાયેલા. તું ધર્મની સન્મુખ થા, તું તાજો તાજો.
અને ધર્મથી જરાક ચ્યુત થઈ ગયો, વિમુખ થઈ ગયો. અમુક બૌદ્ધ ભિક્ષુઓ, ટિબેટિયન ભિક્ષુઓ ચીનની જેલમાં હતા. યુ નો ધ ચાઇના ટિબેટ સ્ટફ. સો અમુક ભિક્ષુઓને અરેસ્ટ કરીને ચાઇનીઝ લોકોએ જેલમાં મૂક્યું 25 વર્ષ. નોન સ્ટોપ ટોર્ચર. કોઈ વાર ભૂખ્યા રાખે, કોઈ વાર કોડા મારે, કોઈ વાર ઇન્સલ્ટ કરે, અબ્યુઝ કરે, જાત જાતના દુઃખો આપતા હતા. બિકોઝ they don't want any religious stuff, and because they were like they had a lot of reverence for Dalai Lamaji, so they did. 25 વર્ષ પછી જેલમાંથી છૂટ્યા, સીધા ધર્મશાળા ગયા દલાઈ લામા પાસે. હિઝ હોલીનેસ દલાઈ લામા. ઇમેજિન 25 વર્ષનું ટોર્ચર સહન કરીને એ બૌદ્ધ ભિક્ષુઓ દલાઈ લામા પાસે આવે. 25 years of torture. Dalai Lama asks them only one question. આ 25 વર્ષમાં તમારી વર્સ્ટ ક્ષણ કઈ હતી? વર્સ્ટ ક્ષણ કઈ હતી? So much torture. So which was your worst પળ? And they said that we were tremendously tortured. No, there must be somewhere Dalai Lama related, whatever. Tortured practically every day. But the question was, which was your worst moment? And you know what they said? That every time torture કરતા હતા, અમે બુદ્ધની કરુણાને યાદ કરીને બિલકુલ ચિત્તને ક્રોધિત થવા દેતા નહોતા એના પ્રત્યે. એક દિવસ ગુસ્સો આવી ગયો, એ અમારી સૌથી નબળી પલ હતી, વર્સ્ટ મોમેન્ટ. એમને કીધું કે આઈસની પાટ પર સોડાવ્યા, ધેટ વોઝ ધ વર્સ્ટ મોમેન્ટ. કે આ કરાવ્યું ત્યારે, કે ચાપકા માર્યા ત્યારે. જે દિવસે હું ધર્મથી ચ્યુત થયો, ધર્મ ભાવથી હું પડી ગયો, ધેટ વોઝ ધ વર્સ્ટ મોમેન્ટ ઓફ માય લાઈફ. જ્યારે હું ડિસ્કનેક્ટ થયો ધર્મથી, ધેટ વોઝ ધ વર્સ્ટ સિન આઈ હેવ કમિટેડ. એની સામે વેશ્યાગમન કે અપક્ષ્ય આહાર પણ ના આવે. હું ધર્મથી ચ્યુત. એટલે ધર્મની સન્મુખ રહો તો તમે તાજા ને ખીલેલા, પણ ધર્મથી થોડા વિમુખ બી થયા. વિતરાગનો ધર્મ સર્વ દુઃખોનો, કષ્ટની ગેરંટી નથી આપતા, એ જે તમારા કર્મ હોય તે, પણ તમે દુઃખી નહીં થાઓ, બિકોઝ તમારા અંતરમાં વિતરાગનો ધર્મ છે. વિતરાગનો ધર્મ સર્વ દુઃખોનો નિસંશયપણે. એક આટલો જ સિદ્ધાંત મોડે કરી દો, એક દ્રવ્ય બીજા દ્રવ્યનું કાંઈ કરી શકે નહીં. એ બહુ ડિફિકલ્ટ લાગે દ્રવ્યાનું યોગનું, તો ચલો બીજું એક મંત્ર આપું. તમે જે ભોગવો છો એ તમારા જ કર્મ છે. કર્ણાનું યોગનો મંત્ર આપું બસ. અને આ સિદ્ધાંતને પકડી રાખશો, તમને ધર્મથી ચ્યુત નહીં થાવ. અને ધર્મ જ્યાં હશે ત્યાં દુઃખ આવી ન શકે. કષ્ટ તો તમારું એક્સટર્નલ છે. તો અહીંયા ગેરંટી શેની આપી છે? સર્વ દુઃખોનો આત્યંતિક ક્ષય. એવો ક્ષય કે કદી પાછા એવા વિકારો નહીં થાય. કેવી અદ્ભુત વાત કરી છે ભગવાન. સંતો કહે છે દુઃખનું કારણ ધર્મનો અભાવ છે. વિતરાગ ધર્મનો અભાવ હોય જ્યારે હૃદયમાં, દુઃખ આવવા, દુઃખ ઉત્પન્ન થયા જ કરવાનું. લોકોનો મત છે, સંસારીઓનો મત છે ધનનો અભાવ. સંતો કહે છે ધર્મનો અભાવ એ દુઃખનું કારણ. લોકો કહે છે ધનનો અભાવ. એકચ્યુઅલી શું થયું, એક વખત અમદાવાદમાં હુલ્લડ હતું. યોગેશભાઈને તો આમ ફર્સ્ટ રોમાં હોય છે, સાંભળતા હશે, ત્યાં આવ્યા છે, સવારને મળે છે સત્સંગમાં. તો એમને અમદાવાદની વાત આવે તો જરા ગમે ત્યારે હતા એમ કે આખું વર્લ્ડ તમે ભિક્ષુઓ માટે ચીન લઈ ગયા, અને તમે આ ઝુસિયા પાસે લઈ ગયા, અને અહીંયા લઈ ગયા, હવે કંઈક ઇન્ડિયાની તો વાત કરો. એમ બધું હવે પૂરું જ કરવાનું છે, તો ઇન્ડિયાની વાત કરી દે. તો હુલ્લડ યુ અન્ડરસ્ટેન્ડ? રાયટ્સ. અમદાવાદમાં રાયટ્સ થયેલી, અને એક વ્યક્તિ લોહી લુહાણ થઈ ગયો. આઈ શુડ નોટ સે ઇટ સ્માઇલિંગલી, પણ
એક વ્યક્તિ લોહી લુહાન થઈ ગયો, તો ઇવન યુ શુડ નોટ સ્માઇલ લાફ. કોઈ લોહી લુહાન થાય ને તને હસવું આવે છે? હા, કરુણા. તો લોહી લુહાન થઈ ગયું. એક ભાઈને દયા આવી, તો કે લાવ તમે, હું હેલ્પ કરું, તમારું ઘર ક્યાં છે મને કહો તો હું તમને ઘરે લઈ જાઉં. તો કે ઘરેથી જ આવું છું. નહીં સમજ્યા છોકરાઓ, એક્સપિરિયન્સ નહીં ને એ લોકોને કોઈ. એની પત્નીએ જ ધોકા માર્યા હતા એને. એ કે લઈ જાઓ તો મને હોસ્પિટલ લઈ જાઓ, પણ પાછા ઘરે નહીં લઈ જાઓ, આ ઘરેથી જ માર ખાઈને આવ્યો છું. આ સાંભળો, આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે તમારે 2-4 વર્ષે પેલું ડિસિઝન લેવાનું આવશે, ધ ડી-ડે, હા, તો આ બધા દ્રષ્ટાંતો જ હેલ્પફુલ બનશે તમને. એક વખત એક પાર્ટી હતી, એમાં એક બેનું બોલકના બહુ ને, તો એક બેને કીધું મને એક ચીજ નથી સમજાતી કે પતિઓ કરતાં પત્નીનું આયુષ્ય લાંબુ કેમ હોય છે યુઝ્યુઅલી. સી યુ વિલ સી વેરી મોર વિડોઝ દેન વિડોવર્સ. હા, ઓલવેઝ લેડીઝનું આયુષ્ય વધારે હોય, પુરુષોનું ઓછું હોય. એટલે પતિઓનું ઓછું હોય, પત્નીનું વધારે. અને પતિઓને વધારે બીપી, સુગર, હાર્ટ એટેક, આવું બધું વધારે પતિઓને થાય કે પત્નીઓને? બ્રિજ કેન્ડી વધારે પતિઓને થાય કે પત્ની? મેલ્સ. પતિને થાય કે પત્નીને? મારો ક્વેશ્ચન એ છે, પતિઓને. તો એ કે સંબંધ જ પડતી વાય. એટલે એક પતિદેવ હતા પાર્ટીમાં, તો કે કારણ કે પત્નીઓને પત્ની નથી હોતી ને, બહેનોને પત્ની ના હોય ને. જેને પત્ની હોય એના પતિને હાર્ટ એટેક, બ્લડ પ્રેશર, શુગરનો બધો પ્રોબ્લેમ હોય. આપણે આ બધા કારણો સૂજે છે, પણ સંતો કહે છે આ બધા કારણ નથી દુઃખના. દુઃખનું કારણ વિતરાગ ધર્મનો અભાવ છે. બસ, ધર્મ વિના કોઈ જીવન જ નથી. ધર્મ, મીરા ચાલી શકતી હતી પગ દ્વારા, એને પગમાં નુપુર બાંધ્યા, ઝાંઝર બાંધ્યા, પાયલ બાંધી, અને જેવી એ બાંધે એટલે જીવનમાં નૃત્ય આવવા લાગે. યુ કેન લીવ અ લાઈફ વિધાઉટ વિતરાગનો ધર્મ ઓલ્સો. યુ કેન લીવ. થાઉઝન્ડ્સ એન્ડ મિલિયન્સ આર લિવિંગ. They don't even know there is something like વિતરાગનો ધર્મ. પણ એ જીવન કઈ જીવન છે જેમાં કોઈ તેજ નથી, કોઈ રંગ નથી, કોઈ રસ નથી, કોઈ સંગીત નથી, કોઈ ઉમંગ નથી, કોઈ ઉલ્લાસ નથી. અને મીરાની ખુમારી છું, એક જીવન છે જેવા વિતરાગ ધર્મનો ઝાંઝર બાંધ્યું કે જીવનમાં ઉમંગ અને ઉલ્લાસ આવે. હવે તો પગમાં એટલા પથ્થર બાંધ્યા છે, એટલો લગેજ છે. હવે આટલું બધું પગ બાંધ્યું હોય અને પછી તમે નાચવાનું ફાવે? એના માટે આ બધા બેગેજીસથી છુટકારો આવીને પ્રભુ નામના ઝાંઝર બાંધો ને પછી જો જીવનમાં કેવો ઉમંગ અને કે અરે આખું વરસ ગમે તે હોય પણ હોળી દિવાળી આવે તો મજા આવે કે નહીં? આમ રંગ ભલે ને પછી લગાડીને પાછું ધોઈ કાઢવાનું હોય. મારા પપ્પાને તો સમજાય જ નહીં કે આ વોટ ઇઝ ધીસ હોલીનું ફંક્શન, જે ધોવાનું છે એ લગાવવાનું કેમ? મેં તો પપ્પા ક્વાઇટ શુષ્ક થઈ ગયા તમે, બસ ધીસ ઇઝ ધ ફન. આમ એકબીજાને આમ ચોલીને લગાડવાનું ને પછી ચોલીને કાઢવાનું. હા, પપ્પાને સમજાય જ નહીં. હી વોઝ નોટ અ વેરી ફેસ્ટિવ પર્સન નહોતા, એટલે એને આ બધું, એને નોર્મલ લાઈફ વધારે ગમે, એને આ સેલિબ્રેટિવ લાઈફ સેલિબ્રેશન્સ ના કરે. થોડું મારામાં બી ઉતરું છે, પણ હવે મારું તો કંઈ હવે રહ્યું જ નથી. એવી ઓડિયન્સ પ્રમાણે ચાલે છે. હેલોવીન બી ચાલે અને કાંઈ બી થેન્ક્સ ગિવિંગ જે કરવું એ બધું જ. આઈ ડોન્ટ નો વોટ આઈ લાઈક, વોટ આઈ ડોન્ટ લાઈક, વોટ ઇઝ મી, વોટ ઇઝ આઈ જસ્ટ ડોન્ટ નો. એન્ડ આઈ એમ એન્જોયિંગ ધીસ લાઈફ ઓલ્સો, નથિંગ. બટ હોલી દિવાળી ન હોય તો એ વર્ષ કેવું જાય? એમ પ્રભુ પ્રેમ, વિતરાગ ધર્મ માટેનો અપાર પ્રેમ ન હોય તો સવારથી સાંજ તો પડી શકે, એમાં કંઈ શું મતલબ છે એવી જિંદગી? કોઈ ઝાડ હોય, ફૂલ નથી, ફળ નથી અને પાંદડા નથી, રોપવું છે તમારા કોર્ટયાર્ડમાં?
તો કે આવું વિતરાગ ધર્મની મોજ વિનાનું લાઈફ ઇઝ નો લાઈફ. આસ્ક ધીસ પીપલ કે આ તો સત્સંગ છે તો જીવનની મજા છે, નહીં તો શું છે સવારથી સાંજ. એ જ હવે આ અમેરિકાવાળા બેઠા કેડીને બધા સવારના ઉઠીને એની બૈરી જુદા જુદા સિરિયલ્સ કાઢે, આ પેકેટમાંથી આ પેકેટમાંથી આ પેકેટમાં. પૌષ્ટિક ખાઓ, હેલ્ધી ખાઓ, મરી જાઓ. મરવાના તો છો જ ને ભાઈ સાહેબ. હા, હેલ્ધી ખાઈને મરશે, આ પુડલા ખાઈને મરે, પેલો પાણીપુરીને સેન્ડવિચ ખાઈને મરે. મરવાનું તો છે જ બધાએ. શું કામ મેં કીધું એ જ હું ભૂલી ગયો. સો લેટ મી જસ્ટ વિઝિટ લંડન ફોર 1 minute and then I stop. હા, યુકે પેલું તિલકને બધું કર્યું હતું ને ગઈકાલે, એ ઋણ ચૂકી દઉં તમારું. હા, ના પાડે છે તો કહું કે નહીં કહું? બર્ટન રસેલની વાત કહું. હા, રસેલ સ્ક્વેર છે ને તમારે. સો હી વોઝ અ ગ્રેટ ચિંતક, નોબેલ પ્રાઇઝ વિનર એન્ડ અ ગ્રેટ મેથેમેટિશિયન. હા, ચિંતક હતા. ને ઇનફેક્ટ એમને જે બુક લખી છે પ્રિન્સિપિયા મેથેમેટિકા, આખા વર્લ્ડમાં ખાલી 15 જણને સમજાય છે. મેં બી ટ્રાય કરી, બિકોઝ MA પાર્ટ 2માં આઈ હેડ એરિસ્ટોટલ લોજિક, ગૌતમ્સ લોજિક એન્ડ રસેલ્સ લોજિક. એરિસ્ટોટલનું બધું સમજાઈ ગયું. ગૌતમ તો આપણો ઇન્ડિયાનું, એટલે એ લોજિક તો બરાબર. એક ચીજ સમજાય નહીં. આખું ઓપ્શનમાં છોડી દીધેલું રસલ. દેટ બુક મને ત્યારે મન થયું કે 15 જણ, તો મેં કીધું આપણે ચાન્સ લગાડીએ 16માં. નથિંગ. સો હી વોઝ લાઈક અ વેરી બ્રેની ગાય. એન્ડ એક વખત કંઈક આફ્રિકા ગયા હતા, તો કંઈક આદિવાસીઓના કેમ્પમાં ગયા હતા. એન્ડ દૂરથી જુએ છે કે આમ આકાશના તારા જોઈને એ લોકોનું ટિપિકલ ગ્રુપ ડાન્સ હોય. હા, એકબીજાને પકડીને ડાન્સ કરવાનો હોય. વર્લ્ડ વાઇડ જ્યાં બી આદિવાસીઓ હોય, દે હેવ દેટ કલ્ચર, ગ્રુપ ડાન્સ. અને એટલી મોજ, આમ મુખ પર કેટલો આનંદ, સો ચીયરફુલ, સો હેપી. નો ડ્રેસિંગ, ને તમારા જેવા બધા ઘાઘરા ચોલા બધા કંઈ મંગાવવાના નહીં હોય. આમ બેર મિનિમમ. ધ ડાન્સ શુડ બી ગ્રેટ, નોટ ધ ક્લોધિંગ. તમારા છે ને ક્લોથ્સ તરફ જ જોઈએ, તમારો ડાન્સ તો બંગાર હોય. The actually is the dance should be so nice. જવા લેંગામાં કરી શકાય, એના માટે કે ટર્બન બાંધવાની જરૂર નથી. સો એ આદિવાસીઓ અને ડાન્સ કરે ને એ દૂરથી જોઈને, સચ અ બ્રેની ફેલો, એના જેવો હાર્ડલી કોઈક બીજો હશે. બહુ થોડા એના કેલિબરના એવા. કેટલા શાંત, કેટલા નિર્દોષ, કેટલા મુક્ત, કેટલા આનંદિત. એ જોઈને ફર્સ્ટ ટાઈમ બર્ટ્રેન્ડ રસેલ ક્રાઇડ કે હું જે જીવન જીવું તો યંત્રવત જીવન છે. ઇટ્સ ઓનલી મેથેમેટિક્સ. આને આટલો ચાંદલો કર્યો, મારે આટલો ચાંદલો કરવાનો. આ લોકો કેવા મુક્ત જીવન જીવે. ખરું જીવન આ છે. આઈ અન્ડરસ્ટેન્ડ કે તમે સંસારી છો, ગૃહસ્થ છો, તમારે ધન બી કમાવવું પડે, આ કરવું પડે. જ્ઞાનીઓ એટલું જ કહે છે કે ધન બી, ધર્મ બી, પર રાઈટ જગ્યાએ મૂકજો. ફાધર વોલેસે મને કીધેલું વેન આઈ મેટ હિમ ઇન મેડ્રિડ, સ્પેન, કે લોકોને આટલી સમજ પડતી નથી કે ધન ખિસ્સામાં મૂકવાનું, ધર્મ હૃદયમાં મૂકવાનું. આટલી સમજ નથી લોકો. એ લોકો ધન, ધર્મ ખિસ્સામાં. નાની એક બુકલેટ હોય આજ્ઞા ભક્તિની, ખિસ્સામાં હોય. જીમમાં જઈએ તો બુકલેટ લઈને જાય, એટલે આત્મસિદ્ધિની ગાથા બી કરે. એ ધન ખિસ્સામાં રાખો, ધર્મ પરમ અમૃત સ્વરૂપ ધર્મ. તમે સાંભળ્યું છે, બટ યુ હેવ નોટ એક્સેપ્ટેડ ઇટ. યુ હેવ હર્ડ ધીસ બટ નોટ એક્સેપ્ટેડ ઇટ, કે ધર્મ અમૃત સમાન છે. બિકોઝ જો તમે ખરેખર એક્સેપ્ટ કર્યું હોય તો તમે એક ક્ષણનો વિલંબ નહીં કરો. જે ચીજ માટે યુ આર કન્વિન્સ્ડ, યુ વિલ નોટ ડુ પ્રમાદ. સાંભળ્યું છે ઘડી ઘડી ધર્મ મોક્ષનું કારણ છે, ધર્મ સુખનું કારણ છે, પણ યુ હેવ નોટ એક્સેપ્ટેડ ઇટ. પરમ અમૃત સ્વરૂપ એવા ધર્મ. તો 7 વિશેષણો દ્વારા જે વાત કરી, પાછા વિશેષણો
ગણાવી અને વાત પૂરી કરું. વિતરાગ ભગવતોએ નિશ્ચિતાર્થ કરેલો ધર્મ કેવો છે? અચિંત્ય ચિંતામણી સ્વરૂપ, પરમ હિતકારી, અદ્ભુત, સર્વ દુઃખનો, કષ્ટ નથી બોલ્યા, સર્વ દુઃખનો નિસંશયપણે આત્યાંતિક ક્ષય કરનાર, પરમ અમૃત સ્વરૂપ, સર્વોત્કૃષ્ટ શાશ્વત ધર્મ, જયવંત વર્તો, ત્રિકાળ જયવંત વર્તો.